નમસ્તે મિત્રો, સ્વનિર્ભર શાળાઓએ પ્રાઇવેટ સ્કૂલોએ ઓનલાઈન શિક્ષણ બંધ કરવાની જાહેરાત કરી છે। તેની વચ્ચે ગુજરાત સરકાર દ્વારા એક મહત્વની જાહેરાત કરવામાં આવી છે કે ધોરણ 3 થી 12 ને હવે ગુજરાત સરકાર દ્વારા ઓનલાઈન શિક્ષણ અપાશે। તેથી વિદ્યાર્થી અને વાલી માટે એક રાહતના સમાચાર છે। મિત્રો, આપને ખબર છે હાઈકોર્ટના ચુકાદો આપવામાં આવેલ છે કે લોકડાઉનની અંદર શાળા બંધ છે તો ફી લઈ શકશે નહીં શાળા। તેના વિરોધમાં પ્રાઇવેટ સ્કૂલવાળાએ ઓનલાઈન શિક્ષણ જે આપે છે તે બંધ કરી દીધું છે। તો તેની વચ્ચે ગુજરાત સરકાર દ્વારા મહત્વની જાહેરાત થઈ છે। શું ઓફિશિયલ જાહેરાત થઈ છે તેની માહિતી તમને આજના વિડીયોમાં આપીશું। તો મિત્રો, વિડીયોને ખાસ અંત સુધી જરૂર જોજો। મિત્રો, વિડીયોની શરૂઆત કરી પહેલાં વિનંતી છે, આ ચેનલ ઉપર નવા હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, સાથે સાથે વિડીયોને લાઇક શેર જરૂર કરજો। તો ચાલો મિત્રો, આપણે આજના વિડીયોની શરૂઆત કરી। મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો ઓનલાઈન શિક્ષણ ભણાવવાનો શાળા સંચાલકોનો ઇનકાર કર્યો છે। તેના પરિણામે ધોરણ 3 થી 12ના વિદ્યાર્થીઓને શિક્ષણ વિભાગ છે તે વિનામૂલ્યે ઓનલાઈન શિક્ષણ પૂરું પાડશે। શિક્ષણ મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમાએ આજે આ જાહેરાત કરી છે। હવે તેની ડિટેલમાં માહિતી મેળવી સાથે સાથે વિડીયોમાં આગળ બીજી એક ઓફિશિયલ માહિતી પણ મેળવીશું, તો ખાસ વિડીયોને અંત સુધી જોજો। રાજ્યની ખાનગી અથવા તો સ્વનિર્ભર શાળામાં ભણતા ધોરણ 3 થી 12ના વિદ્યાર્થીઓએ વિનામૂલ્યે ઓનલાઈન શિક્ષણ આપવાનો શિક્ષણ વિભાગે મહત્વપૂર્ણ નિર્ણય કર્યો છે। આજે શિક્ષણ મંત્રી શ્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમાએ સ્પષ્ટપણે જણાવ્યું હતું કે સ્વનિર્ભર શાળાઓએ બાળકોને ઓનલાઈન શિક્ષણ નહીં ભણાવવાનો જે નિર્ણય લીધો છે તેવા સંજોગોમાં શિક્ષણ વિભાગ મૂક પ્રેક્ષક કોઈ પણ સંજોગોમાં ના બેસી શકે। જ્યારે સ્વનિર્ભર શાળા સંચાલકો આવો નિર્ણય લીધો છે ત્યારે ઉપરોક્ત ધોરણમાં ભણતા વિદ્યાર્થીઓને રાજ્ય સરકાર દ્વારા વિનામૂલ્યે ગુજરાતી કે અંગ્રેજી માધ્યમ છે તેનું શિક્ષણ આપવામાં આવશે। એટલે ધોરણ 3 થી 12ના વિદ્યાર્થીઓને રાજ્ય સરકાર દ્વારા ઓનલાઈન માધ્યમ દ્વારા વિનામૂલ્યે શિક્ષણ આપવામાં આવશે। આ અંગે આગળ માહિતી આપતા તેમણે જણાવ્યું હતું કે જીસીઆરટી અને ગુજરાત રાજ્ય ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડના અધિકારીઓ સાથે ચર્ચા વિચારણા કરીને આ અંગેની તૈયારીઓ તાકીદે શરૂ કરવાની સૂચના શિક્ષણ મંત્રીએ આપી દીધી છે। શિક્ષણ મંત્રીશ્રીએ જણાવ્યું હતું કે લોકડાઉન શરૂ થયું ત્યારથી આજ સુધીમાં ધોરણ 9 થી 12ના ગુજરાતી માધ્યમના વિદ્યાર્થીઓને બાયસેગ દ્વારા પ્રસારિત થતી વંદે ગુજરાત ચેનલના માધ્યમ ઉપરાંત ડીડી ગિરનાર અને યુટ્યુબના માધ્યમથી ધોરણ 3 થી 12ના વિદ્યાર્થીઓને ગુજરાતી માધ્યમ દ્વારા શિક્ષણ આપવાની કામગીરી સફળતાપૂર્વક ચાલી રહી છે। હવે એ જ માધ્યમનો ઉપયોગ કરી રાજ્ય સરકાર આ વિદ્યાર્થીઓને વિનામૂલ્યે શિક્ષણ આપીને સ્વનિર્ભર શાળાઓના નિર્ણયના સંદર્ભમાં રાજ્યના લાખો વિદ્યાર્થીઓનું શૈક્ષણિક હિત જોખમવામાં નહીં દે। એટલે કે રાજ્ય સરકાર છે તે ધોરણ 3 થી 12ના વિદ્યાર્થીઓને ઓનલાઈન માધ્યમો છે તેના દ્વારા શિક્ષણ આપશે। હવે આ અંગેની આગળ જે જાહેરાત થઈ છે તેની માહિતી આપણે મેળવી। મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો વિદ્યાર્થીઓ અને વાલીઓના હિતમાં રૂપાણી સરકારનો મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે। રાજ્યની તમામ સ્વનિર્ભર શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને ગુજરાતી અને અંગ્રેજી માધ્યમમાં ઓનલાઈન શિક્ષણ અપાશે। એટલે કે બંને માધ્યમની અંદર મળશે, ગુજરાતી અને અંગ્રેજી બંને માધ્યમની અંદર ભણતા વિદ્યાર્થીઓને રાજ્ય સરકાર દ્વારા ઓનલાઈન શિક્ષણ અપાશે। વિદ્યાર્થીઓને ઓનલાઈન શિક્ષણ આપવા માટે રાજ્ય સરકાર દ્વારા એક સમિતિની રચના કરવામાં આવી છે। આ અંગે શિક્ષણ મંત્રીએ તાત્કાલિક મિટિંગ બોલાવી સમિતિની રચના કરી છે। સરકારી શાળાઓમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને વિવિધ માધ્યમો દ્વારા ઓનલાઈન શિક્ષણ અત્યારે હાલમાં અપાઈ રહ્યું છે। તેવી જ રીતે જે પ્રાઇવેટની અંદર અભ્યાસ કરે છે તેવા બાળકોને પણ ઓનલાઈન શિક્ષણ આપવામાં આવશે। તો રાજ્ય સરકાર દ્વારા વિદ્યાર્થીઓ અને વાલીઓના હિતમાં એક મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે તેની માહિતી તમને આપી છે। જો આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, સાથે સાથે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં। જય જવાન, જય કિસાન, જય